આપનો સાથ મારો આત્મવિશ્વાસ વધારે છે. આ ભરોસાને સહકારનું રૂપ જરૂર આપજો. મારી ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો. મારા વિચારો જો ગમતા હોય ને તો લાઈક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં હો. આજની પ્રસ્તુતિ એક સહકાર માટે એક ખભો એવો હોય કે જ્યાં ખુલ્લા દિલથી હસી શકું ને મન ભરીને રોઈ શકાય. હોઠો પર ના આવી શકે એવી વાતો પણ જ્યાં વહાવી શકાય. જ્યારે કંઈ સમજણ ના પડે ત્યારે ઉભરો ઠાલવી શકાય. એક એવો ખભો હોય જ્યાં જે કહેવું હોય એ બધું કહી શકાય. ક્યારેક અસમંજસમાં મન હોય તો ત્યાં તોડ લાવી શકાય. વિપત્તિ સમયે જ્યારે કંઈ ના સમજાય ત્યારે એક એવું નામ લઈ શકાય. વિગતો ના આપીએ તોય કંઈ કહ્યા વગર જ બધું સમજાવી શકાય. કે વિગતો ના આપીએ તોય કંઈ કહ્યા વગર જ બધું સમજાવી શકાય. એક એવો ખભો હોય જ્યાં જે કહેવું હોય એ બધું કહી શકાય. ન સમજાયું હોય તો પણ તૂટી ફૂટી ભાષામાં ન સમજાયું હોય તો પણ તૂટી ફૂટી ભાષામાં જ્યાં બોલી શકાય. દરેક ઉખાણાનો પૂછ્યા વગર જ ઉકેલ મેળવી શકાય. પહાડ જેવડી મોટી કે પથ્થર જેવી નાની, પહાડ જેવી મોટી કે પથ્થર જેવી નાની ઠોકરો જ્યાં તારવી શકાય. એક એવો ખભો હોય કે જ્યાં જે કહેવું હોય એ બધું કહી શકાય. મિલાવટ ના હોય, માત્ર નિસ્વાર્થ લાગણી કરી શકાય. સમય સાથે જેને વૃક્ષ સમૂહ ઘટાદાર કહી શકાય. કોઈ એવી છબી ધારીએ કે ક્યારેય પણ આંખ બંધ કરી શકાય. એક એવો ખભો હોય કે જ્યાં જે કહેવું હોય એ બધું કહી શકાય. પ્રશાંત બનીને ક્ષિતિજ સુધી જવું છે કે પ્રશાંત બનીને ક્ષિતિજ સુધી જવું છે જ્યાં તેની સાથે જ પહોંચી શકાય. ભરતી અને ઓટ તો આવ્યા જ કરે, ભરતી અને ઓટ તો આવ્યા જ કરે જ્યાં મોજાની જેમ દોડી શકાય. સાંજે રાતી રેતી પર સાથે બેસીને ડૂબતો સૂરજ જોઈ શકાય. એક એવો ખભો હોય કે જ્યાં જે કહેવું હોય એ બધું કહી શકાય. ભરેલું છે આ હૃદય ભારોભાર કે ભરેલું છે આ હૃદય ભારોભાર જે ક્યાંક ઠાલવી શકાય. લાગણીના ભારને ક્યાંક ને ક્યાંક તો ઉતારી શકાય. મારે જેમ રહેવું છે તેમ મરજી મુજબનું જેની સાથે રહી શકાય. એક એવો ખભો હોય કે જ્યાં જે કહેવું હોય એ બધું કહી શકાય. મન કરે એવા પ્રવાસે જેની સાથે પ્રવાસી થઈ શકાય. જીવનના દરેક તબક્કે એક સાથી જેને બનાવી શકાય. દરેક મુશ્કેલીમાં ઢાલ અને મોહબ્બતમાં મહેબૂબ બનાવી શકાય. એક એવો ખભો હોય કે જ્યાં જે કહેવું હોય એ બધું જ કહી શકાય. લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલાય નહીં હો. અંતર મન, ફિલિંગ્સ થ્રુ વર્ડ્સ. થેન્ક યુ સો મચ.